हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं बटेटानी सूकी भाजी। तो चलो रेसिपी शुरू करिए। तो मैं ही मीडियम साइजना 4 बटेटाने वच्चेथी कट करी अने 5 विसल सुधी मीडियम फ्लेम पर बाफी लीधा छे। हवे आपणे एक पेन में 1 टेबलस्पून जेटलुं तेल गरम करीशुं। तेल गरम थाय एटले 3 आवी रीते मरचा छे आमां तળી लेवाना। सूकी भाजी साथे मरचा छे आवी रीते सर्व थता होय छे तळीने, એટલા માટે આપણે પહેલા એ તળી લેશું અને એને કાઢીને એના ઉપર થોડું આપણે મીઠું છે છાંટી દેવાનું। હવે આપણે આને સાઈડમાં રાખીને વઘાર કરીએ। તો તેલ ગરમ જ છે એટલે હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અહીં હિંગ ન વાપરવી અને થોડા મીઠા લીમડાના પાન અને એક તીખું લીલું મરચું છે એ વાપરવું। તીખાની જગ્યાએ મોળું મરચું વાપરતા હોય તો 2 નાખવા। હવે બધી વસ્તુને મિક્સ કરી દેશું અને ત્યારબાદ આપણે જે બટેટા બાફ્યા હતા એને મેં આવા મોટા મોટા સુધારી લીધા છે એ એડ કરી દેશું। હવે કરીએ મસાલા। તો 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલા કાળા મરીનો પાવડર, हाफ टेबल स्पून जेटली खांड अने अर्धा લીંબુનો રસ છે એને આવી રીતે નીચોવી અને આપણે સૂકી ભાજીને મિક્સ કરી દેવાની છે। અહીં આપણે આ સૂકી ભાજી છે ફરાળમાં વાપરતા હોવાથી ઘણા લોકો હિંગનો યુઝ નથી કરતા હોતા એટલે મેં વઘારમાં હિંગ નથી નાખી। તો મસાલા મિક્સ થઈ ગયા છે। 1 થી 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું જેનાથી બધા મસાલા સરસ રીતે ચડી જાય અને કાચા ન રહે। तो हवे मिक्स करी अने लो फ्लेम पर 2 થી 3 मिनिट माटे सूकी भाजीने पकावी लेवानी छे। અહીં આપણે બટેટા બાફીને જ નાખ્યા છે એટલે કોઈ વસ્તુ કાચી નહીં રહે, પણ મસાલા છે એ સરસ રીતે ચડી જાય અને મસાલા પણ છે એ બટેટામાં કોટ થઈ જાય એટલા માટે પકાવી લેશું। હવે સૂકી ભાજી તૈયાર છે। છેલ્લે કોથમીરના પાન નાખી દેશું અને આપણી આ સૂકી ભાજી ડન છે। તમે જો ઈચ્છો તો આમાં લાલ મરચું અને ટમેટા એડ કરી શકો છો। મેં અહીં યુઝ નથી કર્યા। આ સૂકી ભાજીને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો કારણ કે આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કર્યો છે તો એ ટ્રાવેલિંગ માટે બેસ્ટ છે। અને પરોઠા અને થેપલા સાથે આ સૂકી ભાજી ખૂબ જ સરસ લાગે છે। તમને થેપલાની રેસીપી છે એ મારી ચેનલમાં મળી જશે તો તમે જરૂરથી એક વખત જોજો। અને આપણી આ સૂકી ભાજી સાથે આપણે તળેલા મરચાં જે સૌથી પહેલાં કર્યા હતા એ સર્વ કરીશું। સૂકી ભાજી અને તળેલા મરચાંનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે। तो आशा राखूं कि तमने आ रेसिपी जरूरथी पसंद आवी हशे अने तमारो अभिप्राय मने कमेंट बॉक्स में जणावजो कि तमने आ रेसिपी केवी लागी। अने तमने जो मारी रेसिपी पसंद आवती होय तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं न भूलता। मळीए नवी रेसिपी साथे। त्यां सुधी बाय बाय।